હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું બીજી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરશું આજનો વિડીયો. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે હોય છે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો પ્રયાસ કરવાનો હોય છે કોમેન્ટ બોક્સની અંદર. જેટલું પણ યાદ આવે, લાસ્ટ વિડીયોમાંથી ક્વેશ્ચન પૂછીએ છીએ, તો જેટલું પણ યાદ આવે એક તમારી આ મૌખિક ટેસ્ટ સમજી અને એક નાનકડો પ્રયાસ કરવાનો છે કોમેન્ટ બોક્સની અંદર આન્સરને એટેન્ડ કરવાનો. તો પ્રશ્ન આજનો તમારા માટે એવો છે કે નીતિ આયોગ એની 8મી ગવર્નિંગ કાઉન્સિલ એની અધ્યક્ષતા કોણે કરી હતી? ઘણું બધું મેં આમાં કીધું હતું, જેમ કે નીતિ આયોગ છે, ઓકે, તો એના અધ્યક્ષ કોણ હોય, ઉપાધ્યક્ષ કોણ હોય, પછી એના અત્યારે સીઈઓ કોણ છે, તો આ બધા પોઈન્ટ છે આપણે ત્યારે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. પણ યાદ આવે એટલે લખવાનો પ્રયાસ કરવાનો. સ્થાપના ક્યારે થઈ, નીતિ આયોગનું પૂરું નામ, જેટલા પણ પોઈન્ટ યાદ આવે નીતિ આયોગ વિશે એ બધું જ લખવાનો પ્રયાસ કરવાનો છે. ક્લિયર? ચલો શરૂ કરશું હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સીના વૈજ્ઞાનિકો એણે સ્ટિમ્યુલેટેડ લુનાર સોઇલ અહીંયા એનો મિનિંગ શું કે કૃત્રિમ રીતે બનાવેલી ચંદ્રની માટી. ઓકે, સ્ટિમ્યુલેટેડ લુનાર સોઇલ આનો મિનિંગ શું થાય તો કે કૃત્રિમ રીતે બનાવેલી ચંદ્રની માટી અથવા તો જાતે બનાવેલી. એમાંથી ઓક્સિજન છે એ એક્સટ્રેક્ટ કર્યું, એટલે કે એમાંથી ઓક્સિજનને બહાર કાઢ્યું, એટલે કે ચંદ્રની માટીમાંથી ઓક્સિજન છે એને બહાર કાઢ્યું. કઈ અંતરિક્ષ એજન્સીના વૈજ્ઞાનિકોએ આ સ્ટેપ કર્યું છે અથવા તો આ સિદ્ધિ હાંસિલ કરી છે? તો આ નાસાના વૈજ્ઞાનિકો છે એણે આ સિદ્ધિ હાંસિલ કરી છે. આ ટેકનોલોજી છે આગળ જતા ચંદ્ર ઉપર કોઈ આપણે માનવ મિશન કરીએ તો એના માટે યુઝફુલ થશે, કેમ કે આપણે શ્વસનમાં શેની જરૂરિયાત હોય? ઓક્સિજનની. હવે ચંદ્ર ઉપરથી જ આપણને ઓક્સિજન મળવા માંડે, બરાબર, એવી ટેકનોલોજી આપણે વિકસિત કરી નાખીએ કે ભાઈ ચંદ્રની માટીમાંથી જ ઓક્સિજન મળવા માંડે આપણને, તો ત્યાં થોડુંક રહેવા માટે થોડુંક સારું થઈ જાય. અહીંથી ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય એ મર્યાદિત સમય સુધી ત્યાં કામ લાગે, પરંતુ પછી ત્યાંની જમીનમાંથી જ આપણે ઓક્સિજનનું ઉત્પાદન કરવા માંડીએ તો ત્યાં એક રહેવાનો વિકલ્પ આપણા માટે બની જાય છે. પણ આપણે એવું ના માની શકીએ કે ત્યાં વસવાટ કરી જ લેશું, કેમ કે ચંદ્ર ઉપર છે એ વાતાવરણ નહીં હોતું, બરાબર. તો આપણે પૃથ્વી પર વાતાવરણ છે જેના કારણે આપણે જીવી શકીએ છીએ, પણ ચંદ્ર ઉપર વાતાવરણનો પણ અભાવ હોય છે. તો અહીંયા નાસાના વૈજ્ઞાનિકોએ આ શોધી કાઢ્યું છે, તો આન્સર આવશે નાસા. તો નાસાના વૈજ્ઞાનિકોએ છે, ઓકે, જે ચંદ્રની માટી છે તો એમાંથી વેક્યુમ વાતાવરણમાંથી છે ચંદ્રની માટીમાંથી ઓક્સિજનને એક્સટ્રેક્ટ કર્યો છે, એટલે કે બહાર કાઢ્યો છે. ક્લિયર? નાસાના વૈજ્ઞાનિકોએ આ સિદ્ધિ હાંસિલ કરી છે. જે ટેકનોલોજીનો આમાં યુઝ કર્યો છે, ટેકનોલોજીનું નામ શું છે? CARD ટેકનોલોજીનું નામ છે. એનું પૂરું નામ પણ તમને પરીક્ષામાં પૂછી શકે છે. તો કાર્બોથર્મલ રિડક્શન ડેમોન્સ્ટ્રેશન, આ એનું પૂરું નામ છે. તો પૂરું નામ પણ પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે. બાકી નાસાએ આ ઉપરાંત આર્ટિમસ 2 મિશન કર્યું, તો હમણાં એ આર્ટિમસ 2 મિશન ચર્ચામાં છે. પ્રશ્ન પરીક્ષામાં કેવી રીતે પૂછે કે ભાઈ નાસાનું આર્ટિમસ મિશન હાલમાં ચર્ચામાં રહ્યું હતું, ઓકે, આ શેને લગતું મિશન છે? નીચેનામાંથી શેને લગતું મિશન છે? ઓપ્શનમાં તમને ગુરુ ગ્રહના ચંદ્ર, શુક્રના ચંદ્ર અથવા તો પૃથ્વીનો ચંદ્ર આવી રીતના તમને ઓપ્શન આપી શકે છે, અથવા ગ્રહના નામ પણ આપી જાય, ગુરુ, શનિ, ચંદ્ર, સૂર્ય, આવી રીતના પણ ઓપ્શન આપે. તો ધ્યાન રાખવાનું, આવી રીતના ક્વેશ્ચન નીકળતા હોય છે પરીક્ષાની અંદર. નાસા છે એને એક માર્સ ટુ મૂન મિશન, એટલે કે ચંદ્રથી મંગળ સુધીનું એક મિશન, બરાબર, આવું એક મિશન કરવાનું છે નાસા. તો આ મિશનના અધ્યક્ષ કોને બનાવ્યા છે? આ મિશનના અધ્યક્ષ એક ભારતીય મૂળના વ્યક્તિને બનાવ્યા છે. નામ છે એમનું અમિત ક્ષત્રિય. અમિત ક્ષત્રિયને માર્સ ટુ મૂન મિશનના હેડ તરીકે પસંદ કર્યા છે નાસાએ. નાસાએ એક ટેમ્પો સેટેલાઇટ વિકસિત કર્યો હતો. આ ટેમ્પો સેટેલાઇટ છે એ શેના માટે હતો? ટેમ્પો સેટેલાઇટ છે એ વાતાવરણમાંથી પ્રદૂષણનું મોનિટરિંગ કરવા માટે હતો. વાતાવરણમાંથી કોનું મોનિટરિંગ કરવા માટે છે? તો કે પ્રદૂષણનું મોનિટરિંગ કરવા માટે છે. તો આ જેટલા પણ પોઈન્ટ હું તમને નાસા વિશે કહું છું, બરાબર, આ બધા જ અગત્યના પોઈન્ટ છે. આમાં એક મુદ્દામાંથી ક્વેશ્ચન આવી શકે છે. તો અવારનવાર આપણે રિપીટેશન કરતા રહેશું, જેથી તમને મગજમાં સેટ થતું રહેશે, અને એન્ડ ટાઈમે તમે જ્યારે ઈ મેગેઝિન રીડ કરશો ને ત્યારે તમારે સ્પીડમાં પન્ના ફેરવશો તમે. યાર, વિડીયો જે રેગ્યુલર જોવે છે એ આપણા ઈ મેગેઝિનના એકદમ સ્પીડમાં પન્ના ફેરવશે. ક્લિયર? ચલો આગળ જઈએ. હાલમાં જ ભારતનું કયું મંત્રાલય છે કે જેણે સુપ્રીમ પહેલ છે એના માટે સમર્થન શરૂ કર્યું છે, અથવા તો સુપ્રીમ પહેલની શરૂઆત કરી છે એમ કહી દઈએ તો ચાલે.
તો ભારતનું કયું મંત્રાલય છે કે જે આ સુપ્રીમ પહેલ છે ઓકે એની શરૂઆત કરે છે? તો આ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય છે કે જેણે સુપ્રીમ પહેલની શરૂઆત કરી છે. તો પ્રશ્ન અહીંથી પરીક્ષામાં કેવા કેવા આવી શકે? એક તો વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયના મંત્રી પૂછી શકે. જો કોઈ કેબિનેટ મિનિસ્ટરમાં યુનિયન મિનિસ્ટર નથી, પરંતુ એક મિનિસ્ટર છે કે જેમને આનો સ્વતંત્ર હવાલો સોંપેલો છે, એમનું નામ છે જીતેન્દ્ર સિંહ. તો જીતેન્દ્ર સિંહ છે એમને વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયનો સ્વતંત્ર હવાલો સોંપેલો છે. જ્યારે કોઈ યુનિયન મિનિસ્ટર આની અંદર ના હોય અને માત્ર એની અંદર રાજ્યમંત્રી હોય, તો ત્યારે મારી દ્રષ્ટિએ એવું માનવામાં આવે કે એ વ્યક્તિને રાજ્યમંત્રી તરીકેનો સ્વતંત્ર હવાલો સોંપી દીધો છે. બાકી તમે કોઈ પણ મંત્રાલય જોવો તો મોસ્ટલી એ મંત્રાલયની અંદર છે એક યુનિયન મિનિસ્ટર હોય અને એક રાજ્યમંત્રી હોય. ક્લિયર? તો અહીંયા વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે આ પહેલ શરૂ કરી છે સુપ્રીમ. સુપ્રીમનું અહીંયા પૂરું નામ પૂછી શકે છે. તો સપોર્ટ ફોર અપગ્રેડેશન પ્રિવેન્શન પ્રિવેન્ટિવ રિપેર એન્ડ મેન્ટેનન્સ ઓફ ઇક્વિપમેન્ટ. સાધનો છે ઓકે એના મેન્ટેનન્સ ઓકે અને એની રિપેર, એટલે કે એને રિપેર કરવું અને એનું મેન્ટેનન્સ, બરાબર. તો એ માટે થઈને આખી એક યોજના શરૂ કરી છે. તો વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય અહીંયા છે. રિસર્ચ અનુસંધાનની અંદરના જે સાધનો આવે છે ઓકે, તો એની આના અંદર સમાવેશ કરેલો છે. હાલમાં જ કયા રાજ્યે 22-23 માટે હુડકો પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું છે? કયું રાજ્ય છે કે જેને 2022-23 માટે હુડકો પુરસ્કાર મળેલો છે? તો આ રાજ્યનું નામ છે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશને હુડકો પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. હાલમાં જ ઉત્તર પ્રદેશને 22-23 માટે હુડકો પુરસ્કાર મળ્યા છે. એમનું જે સ્વચ્છ ભારત મિશન શહેરી છે, તો એમના માટે જીવિત પર્યાવરણની શ્રેણીમાં ઉત્તર પ્રદેશને આ પુરસ્કાર મળ્યો છે. બાકી આ પુરસ્કારના ઇનામ રૂપે ઉત્તર પ્રદેશને 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર મળશે. બાકી હુડકો છે એ એક મિની રતન કંપની છે. ઓકે, તો એ પણ ખાસ ધ્યાન રાખશું. હાઉસિંગ એન્ડ અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન આ એનું પૂરું નામ છે. હાલમાં જ આણે પોતાનો 53મો સ્થાપના દિવસ ઉજવેલો છે, તો એ પણ આપણે યાદ રાખીશું. આ હુડકો વિશેના પણ અગત્યના પોઈન્ટ યાદ રાખજો, આમાંથી પણ ક્વેશ્ચન આવી શકે. હાલમાં જ છત્રપતિ શિવાજી મહારાજની 12 ફૂટ ઊંચી પ્રતિમાની સ્થાપના કયા દેશમાં કરવામાં આવી છે? તો છત્રપતિ શિવાજી મહારાજની 12 ફૂટ ઊંચી પ્રતિમા છે ઓકે, આની સ્થાપના હમણાં જ કરવામાં આવી છે. અને આ ક્યાં કરી છે? આ હાલમાં જ આપણે કરી છે, આ મોરેશિયસમાં કરી છે. તો આન્સર આવશે મોરેશિયસ. મોરેશિયસમાં મેં તમને કીધું હતું કે પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ બંને ભારતીય મૂળના છે. ઓકે, પ્રધાનમંત્રી હું તમને કહી દઉં, પ્રવીણ જગન્નાથ ત્યાંના પ્રધાનમંત્રી છે. રાષ્ટ્રપતિ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને કહેવાના છે. મેં તમને એક વિડીયોની અંદર છે કરંટ અફેરમાં જ તે જેટલા પણ ભારતીય મૂળના જે પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિઓ જે છે દેશમાં શાસન કરે છે, એ બધા દેશના પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ જે પણ કઈ શાસન કરે છે ભારતીય મૂળના હોય, એ બધાના નામ સાથે કયા કયા દેશમાં રાજ કરે છે એ બધું મેં તમને કીધું એક વિડીયોમાં. તમને એમાંથી જેટલા દેશના નામ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર. સેશેલ્સ હતું, બરાબર. પછી યુકેમાં અત્યારે ઋષિ સુનાક છે. આ સિવાય પણ તમને જેટલા યાદ આવે ઓકે, એ એક લખવાનો પ્રયાસ કરો કોમેન્ટમાં, કેટલું યાદ આવે છે જોઈએ. તો હવે અહીંયા મોરેશિયસની વાત થાય છે. 12 ફૂટ ઊંચી પ્રતિમા છે ઓકે, એ મોરેશિયસની અંદર સ્થાપવામાં આવે છે. અને આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા છે મહારાષ્ટ્ર રાજ્યના જે નાયબ મુખ્યમંત્રી છે, કોણ છે ત્યારે? દેવેન્દ્ર ફડણવીસ. તો એમના દ્વારા સ્થાપના કરવામાં આવી છે. મોરેશિયસના પ્રધાનમંત્રી પ્રવીણ જગન્નાથ છે. શિવાજીની થોડીક વાત કરીએ તો 1630માં એમનો જન્મ થાય છે શિવનેરી કિલ્લાની અંદર, મહારાષ્ટ્રમાં શિવનેરી કિલ્લાની અંદર એમનો જન્મ થાય છે શિવાજી મહારાજ. શિવનેરી કિલ્લો ક્યાં આવેલો કદાચ એવું પણ પૂછી લે તો પુણેમાં આવેલો છે. ઓકે, અને એ મરાઠા સામ્રાજ્યના સ્થાપક માનવામાં આવે છે. અને બાકી એમનું જે મંત્રી પરિષદ છે, એક વખત એવો પ્રશ્ન આવેલો હતો કે છત્રપતિ શિવાજી મહારાજની મંત્રી પરિષદને શું કહેવાતું? એમની મંત્રી પરિષદ છે એને અષ્ટપ્રધાન કહેવાય છે. આ ખાસ અગત્યનો પોઈન્ટ છે, યાદ રાખજો. રિપીટેશન થઈ શકે છે આવા પ્રશ્નોનું. હાલમાં જ ભારતીય સેના દ્વારા કયા રાજ્યમાં બુલંદ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે? તો આવી કેટલીક એક્સરસાઇઝ છે ભારતીય સેના અત્યારે કરી રહી છે, તો અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. તો હું તમને 3 એક્સરસાઇઝ આ વિડીયોની અંદર કહેવાનો છું કે જે માત્ર ભારતીય સેનાએ કોઈ દેશ સાથે નથી કરી, અંદરો અંદર આપણા રાજ્યની અંદર પોતે પોતાનું જાતને ડેવલપ કરવા માટે કરે છે. ઓકે, એક જલ રાહત એક્સરસાઇઝ થઈ હતી, એ આસામમાં થઈ હતી, બરાબર. એના પછી પણ એકાદી થઈ હતી, તો એ બધી આપણે ચર્ચા કરશું. તો અહીંયા
અરુણાચલ પ્રદેશની અંદર બુલંદ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે. કોણે કર્યું છે? તો કે ભારતીય સેનાએ. તો ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશની અંદર છે આ એક્સરસાઇઝનું આયોજન કર્યું છે. શેના માટે? તો કે સર્વેલન્સ અને ફાયર પાવરની તાલીમ મેળવવા માટે. ઓકે, એક જલ રાહત હતી, એ પેલું આપત્તિ વ્યવસ્થાપન માટેની એક્સરસાઇઝ હતી, આસામમાં કરી હતી. એક બાકી જલ રાહતની વાત થઈ ગઈ. એક સુદર્શન શક્તિ એક્સરસાઇઝ હતી. તો એનું આયોજન ક્યાં થયું? પંજાબ રાજસ્થાનમાં થયું. સુદર્શન શક્તિ એક્સરસાઇઝ આ ભારતીય સેનાની સપ્ત શક્તિ કોર્પે કરી હતી. અને જે જલ રાહત હતી એ ગુજરાત કોર્પે કરી હતી ભારતીય સેનાની. અને બાકી અહીંયા અત્યારે અરુણાચલ પ્રદેશની અંદર બુંદલ એક્સરસાઇઝ છે એ હાઈ આલ્ટિટ્યુડ આર્ટિલરી રેન્જમાં અરુણાચલ પ્રદેશમાં કરવામાં આવી હતી. 3 ભારતીય સેનાની એક્સરસાઇઝ છે, ત્યાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના છે. હાલમાં જ પંડિત રામકિશન એમને નીચેનામાંથી કઈ ઉપાધિથી સન્માનિત કરવામાં આવ્યા છે? અગત્યના વ્યક્તિ છે, 4 વખત લોકસભાના સાંસદ બની ચૂકેલા છે. અને અહીંયા એમને પંડિત રામકૃષ્ણને શતાબ્દી પુરુષની ઉપાધિ આપવામાં આવી છે નવી દિલ્હી. આન્સર આવશે શતાબ્દી પુરુષ. નવી દિલ્હીએ અમને શતાબ્દી પુરુષની ઉપાધિ આપી છે પંડિત રામકૃષ્ણને. 4 વખત લોકસભામાંથી ચૂંટાયા હતા, 62, 67, 74 અને 90. તો આ 4 વખત છે તે લોકસભામાંથી સાંસદ બન્યા હતા. ખેડૂતો માટે એમણે ઘણા કાર્યો કર્યા, એમના માટે તે પ્રસિદ્ધ હતા. તો એટલા માટે અહીંયા એમને શતાબ્દી પુરુષ એટલે કે શતાબ્દી પુરુષની ઉપાધિ આપવામાં આવી. હાલમાં જ ઇન્ટરનેટ ઇન ઇન્ડિયા 2022 આ એક રિપોર્ટ છે, એ કંપનીઓએ મળીને તૈયાર કર્યો છે. તો આ રિપોર્ટ છે એ ભારતના કયા રાજ્યમાં, આ રિપોર્ટ પ્રમાણે ભારતના કયા રાજ્યની અંદર છે ઇન્ટરનેટની પહોંચ સૌથી વધારે છે? ઇન્ટરનેટની પહોંચ સૌથી વધારે ભારતના કયા રાજ્યમાં છે? પ્રશ્ન આપણો એવો છે. તો ઇન્ટરનેટની પહોંચ છે ઓકે એ ગોવાની અંદર સૌથી વધારે છે. તો આન્સર આવશે ગોવા. તો હાલમાં જ આ રિપોર્ટ એવું કહે છે કે ઇન્ટરનેટ ઇન ઇન્ડિયા રિપોર્ટ 2022 રિપોર્ટ છે આ પબ્લિશ કોણે કર્યો છે? તો એક IAMAI, એક આ સંસ્થા અને એક કંટાર નામની સંસ્થા, બંનેએ મળીને આ રિપોર્ટ તૈયાર કર્યો છે. રિપોર્ટ એવું કહે છે ગોવામાં સૌથી વધારે ઇન્ટરનેટની પહોંચ છે, ગોવાના લોકોએ સૌથી વધારે ઇન્ટરનેટ યુઝ કર્યો છે. ઓછામાં ઓછું 1 મહિના સુધી કોઈ વ્યક્તિ પાસે ઇન્ટરનેટ હોય ઓકે એવા ગોવાની અંદર 70% લોકો હતા. સૌથી ઓછા ક્યાં હતા? સૌથી ઓછા હતા બિહારમાં. બિહારમાં સૌથી ઓછું, બિહાર છે સૌથી ઓછું ઇન્ટરનેટનો યુઝ કરતું રાજ્ય છે. તો ઇન્ટરનેટની પહોંચ સૌથી ઓછી હોય તો કયા રાજ્યમાં? બિહારમાં. સૌથી વધારે ક્યાં? તો કે ગોવામાં. ગોવામાં 2023ના નેશનલ ગેમ્સનું આયોજન થવાનું છે. ફરી એક વખત ગોવામાં 2023ના નેશનલ ગેમ્સનું આયોજન થવાનું છે. એની પહેલાના 2022ના થયા, એ ક્યાં થતા? એ આપણા ગુજરાતમાં થયા હતા. અને હવે પછી 2023ના થશે, એ ક્યાં થશે? તો કે એ થશે ગોવામાં. ક્લિયર? બાકી સૌથી ઓછું સૌથી વધારેની વાત થઈ ગઈ. રિપોર્ટ પ્રમાણે ભારતની કુલ કેટલા ટકા વસ્તી છે એ ઓછામાં ઓછો એને 1 મહિના માટે ઇન્ટરનેટનો યુઝ કર્યો? તો એવી 2022માં કુલ 52% વસ્તી છે કે જેણે ઇન્ટરનેટનો ઓછામાં ઓછો 1 મહિના માટે ઉપયોગ કર્યો છે. આવી રીતનો પણ પ્રશ્ન પરીક્ષામાં આવી શકે છે આંકડામાંથી. કુલ વસ્તીની વાત કરું તો 75.9 કરોડની વસ્તી છે. 52 કરોડની વાત કરીએ તેમાંથી વસ્તીનો આંકડો જોઈએ તો 75.9 કરોડ વસ્તી છે ભારતની કે જેણે ઓછામાં ઓછો 1 મહિના માટે યુઝ કર્યું છે. હવે આના આંકડા છે ને થોડાક તમને સરપ્રાઈઝ કરશે. 75.9 કરોડ છે એમાંથી 39.9 કરોડ છે એ ગ્રામ્ય વસ્તી હતી. ઇન્ટરનેટનો આપણને એમ થાય કે ઇન્ટરનેટનો સૌથી વધારે ઉપયોગ ક્યાં થાય? શહેરોમાં થાય. પણ અહીંયા આ રિપોર્ટ તો એવું કહે છે કે 39.9 કરોડ બરાબર એ ગ્રામ્ય વિસ્તારમાં હતું ઇન્ટરનેટનો યુઝ કરનારનો આંકડો, અને 36 કરોડ શહેરી વિસ્તાર માટે હતો. તો ગ્રામ્ય કરતા શહેરોમાં એપ્રોક્સ 4 કરોડનો આંકડો વધારે છે ઇન્ટરનેટના યુઝ માટે. હાલમાં જ કયા દેશે બ્લુ વેલ નામની એક માનવ રહિત સબમરીન વિકસિત કરી છે? તો ઇઝરાયલ છે બ્લુ વેલ નામની એણે માનવ રહિત સબમરીન છે વિકસિત કરી છે. આન્સર આવશે ઇઝરાયલ. તો હાલમાં જ ઇઝરાયલે આ બ્લુ વેલ નામની માનવ રહિત સબમરીન વિકસિત કરી છે. સર્વેલન્સ અને ડેટા એકત્રિત કરવા માટે આ સબમરીનનો યુઝ થશે. ઓફેક 13 નામનો એક સ્પાય સેટેલાઇટ પણ ઇઝરાયલે બનાવ્યો તો આ પણ બહુ ચર્ચામાં રહેલો છે. ઓફેક 13 સેટેલાઇટ પૂછી શકે છે કયા દેશે વિકસિત કર્યો? તો આન્સર આવે ઇઝરાયલ.
બરાબર. જાસૂસી સેટેલાઇટ છે. બાકી ઇઝરાયલની સંસદને શું કહેવાય? નેસેટ કહેવાય. એ પણ યાદ રાખજો. ઇઝરાયલનું ચલણ પૂછી શકે તો એ શેકેલ છે. ઓકે. ઇઝરાયલની રાજધાની શું છે? તો કે જેરુસલેમ છે. આ બધા ઇઝરાયલ વિશેના અગત્યના પોઈન્ટ છે. આમાંથી કંઈક ને કંઈક ક્વેશ્ચન આવી શકે છે. કોઈને યાદ છે ઇઝરાયલના પ્રધાનમંત્રી અત્યારે કોણ છે? ચલો યાદ હોય તો કહેજો. હાલમાં જ રાજા રામમોહન રાય એમની 251મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી છે. એમણે નીચેનામાંથી કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? ઓપ્શન આપેલા છે તમને: બ્રહ્મો સમાજ, આર્ય સમાજ, નવજીવન સોસાયટી, હિન્દુ સભા. તો આમાંથી કઈ સંસ્થા છે એ રાજા રામમોહન રાયે સ્થાપી છે? તો રાજા રામમોહન રાય છે ઓકે એમણે બ્રહ્મો સમાજની સ્થાપના કરેલી. તો આન્સર આવશે બ્રહ્મો સમાજ. તો 251મી જન્મ જયંતિ હતી. સાંસ્કૃતિક મંત્રાલય આમની ઉજવણી કરી. 22 મે 1772 આમનો જન્મ થયેલો. ક્યાં થયો? તો કે રાધાનગરમાં. બ્રહ્મો સમાજની 1828માં સ્થાપના થઈ હતી. આત્મીય સભાની પણ એમણે સ્થાપના કરેલી છે. ભારતમાં પુનર્જાગરણના પિતા તરીકે એમને ઓળખવામાં આવે છે. તો ભારતની અંદર પુનર્જાગરણના પિતા કોને ઓળખવામાં આવે છે? તો કે રાજા રામમોહન રાયને. અકબર બીજા દ્વારા તેમને રાજાનું ટાઇટલ આપવામાં આવેલું હતું. તો એમને રાજા રામમોહન રાયમાં રાજાનું ટાઇટલ કોણે આપ્યું? તો કે અકબર દ્વિતીય. મુગલ વાળો નહીં, બરાબર. મુગલ બાદશાહ અકબર છે એ અકબર નહીં. અકબર દ્વિતીય એક રાજા હતા, એમણે બરાબર આને ઉપાધિ આપી. તેલંગાણાનો સ્થાપના દિવસ ક્યારે ગયો? 2 જૂન આજે છે તેલંગાણાનો સ્થાપના દિવસ. આન્સર આવશે 2 જૂન. તો હાલમાં તેલંગાણા રાજ્ય છે એનો સ્થાપના દિવસ 2 જૂન 2023 ના રોજ ઉજવાયેલો. તેલંગાણા ભારતનું રાજ્ય ક્યારે બન્યું? પ્રશ્ન આવો પણ આવે. તો 2 જૂન 2014 તેલંગાણા ભારતનું રાજ્ય બન્યું. એ સમયે 29મું હતું તેલંગાણા રાજ્ય. પણ અત્યારે કેટલા છે? અત્યારે 28 રાજ્ય અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે ભારતની અંદર. આ ધ્યાન રાખજો. આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાની રચના થઈ. ક્વેશ્ચન એવો પણ આવે કયા રાજ્યમાંથી રચના થઈ? ઓકે, તો આંધ્રપ્રદેશમાંથી. તેલંગાણાના અત્યારે મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ છે. રાજ્યપાલ તમિલિસાઈ સૌંદરરાજન છે. બાકી તેલંગાણાનું રાજ્ય પક્ષી છે પલ્લાપિટ્ટા છે. રાજ્ય પ્રાણી છે જીનકા એટલે કે હરણ છે. રાજ્ય વૃક્ષ છે જામી ચેટ્ટુ છે. અને રાજ્ય ફૂલ એ ટેંગડું છે. આટલા પોઈન્ટ યાદ રાખશું. વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ ફટાફટ. તો ગ્રીન વર્લ્ડ એવોર્ડ્સ એની કાર્બન રિડક્શન કેટેગરીમાં કોને સિલ્વર એવોર્ડ મળ્યો છે? તો ચેન્નાઈ મેટ્રો રેલ કોર્પોરેશનને આમાં સિલ્વર એવોર્ડ મળ્યો છે. હાલમાં જ કોણ ગોલ્ડન ગ્લોબ રેસ 2022 પૂર્ણ કરનાર પ્રથમ એશિયન બને? પ્રથમ ભારતીય તો છે, સાથે સાથે પ્રથમ એશિયન પણ છે. તો એ અભિલાષ ટોમી છે, ભારતના છે. હાલમાં જ એપ્રિલ 2022 માટે યુરોપનો સૌથી મોટો રિફાઇન ઇંધણનો સપ્લાયર. રિફાઇન ઇંધણ એટલે કે જે પેટ્રોલ ડીઝલ બની જાય, પેલા કાચા માલમાંથી છે પેટ્રોલ ડીઝલ છે એને બહુ જ હાઈ ટેમ્પરેચર ઉપર ગરમ કરવામાં આવે, પછી નિપજ તરીકે ડીઝલ, પેટ્રોલ એવા બધા મળે આપણને, કુદરતી ગેસ ને એવું બધું. તો એને કહેવાય રિફાઇન. જે આપણે પેટ્રોલ વાપરીએ એને કહેવાય રિફાઇન ઇંધણ. તો એવું રિફાઇન ઇંધણનો સૌથી મોટો સપ્લાયર દેશ યુરોપનો આપણો દેશ ભારત બની ગયો છે. લાસ્ટ ક્વેશ્ચન. અમેરિકાએ અને સાઉથ કોરિયા બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધોના કેટલા વર્ષ પૂરા થયા? તો કે 70 વર્ષ પૂરા થયા. બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, કોર્સ લઈ શકો છો. 599 રૂપીસ પ્રાઇસ છે 1 વર્ષ માટે. 3 મહિના માટે લેવો હોય તો 299. ક્લિયર? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.